વિદ્યાર્થી મિત્રો અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 2 યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણની અંદર એક દાખલો આપણે જોઈએ કે એક એક્સ્ટ્રા દાખલો છે. તમે રકમ એને પહેલાં લખી લો. રકમ લખો. એક અનભિન્ન પાસાને રકમ લખજો. એક અનભિન્ન પાસાને ઉછાળવામાં આવે, એક અનભિન્ન પાસાને ઉછાળવામાં આવે તો પાસાની ઉપર મળતા આંકનો મધ્યક શોધો. પાસાની ઉપર મળતા આંકનો મધ્યક શોધો. વિદ્યાર્થી મિત્રો, આપણે યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણની અંદર આપણને આ દાખલો જે આપ્યો છે કે અનભિન્ન પાસાને ઉછાળવામાં આવે તો પાસાની ઉપર મળતા આંકનો મધ્યક શોધવાનો છે. બરાબર છે. તો તમે જાણો છો કે અગાઉ આપણે સંભાવનાના દાખલામાં પણ કરી ગયા છે કે જે અનભિન્ન પાસો હોય એની અંદર કુલ 6 અંક હોય છે. 1, 2, 3, 4, 5 અને 6. બરાબર છે. એટલે આપણને પાસાની ઉપર મળતો આંક x બરાબર મળે આપણને 1, 2, 3, 4, 5, 6. હવે એના આધારે આપણે એની સંભાવના શોધીએ કે આ જે 6 છે, 1 થી 6 નંબર, એ આપણે એમાંથી માનો કે નંબર 1, નંબર 2, નંબર 3, 4, 5, 6 એની સંભાવના કેટલી? તો આપણે અત્યારે મેં તમને કહ્યું કે અનભિન્ન પાસા ઉપર 1 થી 6 નંબર આવે છે. 1, 2, 3, 4, 5, 6. તો આપણે સ્મોલ n એટલે કુલ પ્રાથમિક પરિણામો આપણે 6 થાય છે. 1 થી 6. બરાબર છે. હવે માનો કે અંક 1 છે તો એની સંભાવના કેટલી? તો આપણે પાસો ઉછાળીએ તો 1 મળે. તો આપણે એની સંભાવના શોધીએ તો P of A બરાબર m/n એટલે 1/6. હવે અંક નંબર 2 ઉછાળીએ છીએ તો 2 નંબર આવે છે તો એની સંભાવના કેટલી? તો 1/6. એ રીતે 3, 4, 5, 6. તો આપણે P of x દરેકને 1/6 મળશે. આપણે શું કરીશું? કોષ્ટક બનાવીશું અને એના આધારે મધ્યક શોધીશું. બરાબર છે. તો આપણે કોષ્ટકની અંદર કે તમે લખો તો લખી શકો કે અનભિન્ન પાસાની ઉપર 1 થી 6 નંબર આવે છે. તો પાસાની ઉપર મળતા આંક જેને આપણે x તરીકે મૂકી શકીએ. તો અહીં આપણે કોષ્ટક ટાઈપ બનાવી દઈએ. પાસા ઉપર મળતો આંક બરાબર છે. જે આપણું xi છે એ હોય છે કે 1, 2, 3, 4, 5 અને 6. કે આ 6 નંબર હોય શકે. 1 થી 6 નંબર. તો આપણા સ્મોલ n કુલ પ્રાથમિક પરિણામો કાં તો 1 હોઈ શકે, 2, 3, 4, 5, 6. કે આ 6 નંબરમાંથી કોઈ પણ એક આંક હોઈ શકે. તો કુલ પ્રાથમિક પરિણામો કે કુલ પરિણામોનો સમૂહ કયા હોય છે કે 1, 2, 3, 4, 5, 6 કોઈ બી એક આવી શકે. બરાબર છે. તો આ 6 પરિણામ છે કુલ પ્રાથમિક પરિણામ. હવે આપણે જે છે તેની સંભાવના લખીશું. સંભાવના P of x કે એની સંભાવના કેટલી થાય? બરાબર છે. એની સંભાવના કેટલી? તો કુલ પ્રાથમિક પરિણામો આપણા 6 છે અને સારું કુલ પરિણામ સ્મોલ m. તો માનો કે અંક 1 મળે છે તો આપણી સંભાવના થશે 1/6. બીજા માટે 1/6, ત્રીજા માટે 1/6, ચોથા માટે 1/6, 5 માટે 1/6, 6 માટે 1/6. એ દરેકની સંભાવના 1/6 આવશે. બરાબર છે. ચાલો, આ થઈ ગયું છે કે પહેલો આપણે શું કર્યું છે? પાસા ઉપર મળતો આંક x. બરાબર છે. નેક્સ્ટ સંભાવના P of x કે આપણી સંભાવના કેટલી થાય છે? x ની સંભાવના તો પહેલાની 1/6, બીજાની 1/6, ત્રીજાની 1/6 એ રીતે થાય છે. નેક્સ્ટ આપણે કોલમ બનાવીશું x. બરાબર છે. કે આપણે શું કરવાનું છે કે આ x અને P of x નો ગુણાકાર એટલે આપણે લખીએ x P of x
x ગુણ્યા p ઓફ x એ આપણે x અને બીજી કોલમ છે p ઓફ x એ બંનેનો ગુણાકાર કરતા જવાનું છે તો એ પહેલાનો ગુણાકાર થશે 1/6 બીજાનો થશે 2/6 ત્રીજાનું 3/6 ચોથાનું 4/6 પાંચમાનું 5/6 અને છઠ્ઠાનું 6/6 તો કુલ આપણે અહીંયા કરીએ બરાબર કે અહીંયા જે x ગુણ્યા p ઓફ x બંનેનો ગુણાકાર કરીએ તો અંશ જો દરેકમાં છેદમાં તો 6 છે એટલે 1 2 3 3 4 10 15 6 21 ના છેદમાં 6 થશે સરવાળો થશે કે આ x p ઓફ x નો સરવાળો થશે 21 ના છેદમાં 6 ચાલો આપણે શોધવાનું છે મધ્યક તો આપણે શોધીશું મધ્યક મ્યુ બરાબર છે કે આપણે મધ્યકને કહીએ છીએ મ્યુ બરાબર સિગ્મા x p ઓફ x બરાબર છે સિગ્મા x p ઓફ x બરાબર છે એટલે આપણે શું કરવાનું છે કે આ 1/6 અહીંયા 1/6 એના આપણે ગુણાકાર કરીને આપણે શોધો 1/6 2/6 3/6 4/6 5/6 6/6 એનો સરવાળો 1/6 2/6 3/6 4/6 5/6 6/6 આ દરેકના છેદમાં પ્લસ માઇનસ ની સાઇન હોય તો આપણે છેદ સરખા કરવાના છે છેદ તો સરખા છે આ ઉપર આપણે સરવાળો જોઈએ 21 અને છેદમાં 6 તો 21 ને 6 થી ડિવાઈડ કરો બરાબર છે 21 ને 6 થી ડિવાઈડ કરો એટલે આવશે 3.5 કે આપણને જે જવાબ પૂછ્યો છે ઉપર કે પાસાને ઉછાળવામાં આવતો પાસાની ઉપર મળતા આંકનું મધ્યક તો મધ્યક હશે 3.5 નોટબુકની અંદર તમારે ઉતારી દેવાનો છે વ્યવસ્થિત રીતે ઉતારજો નેક્સ્ટ એક્ઝામ્પલ હજુ એક તમને હોમવર્ક માટે આપું છું તો રકમ લખી લો આ જ પ્રકારનો દાખલો એક આપું છું તમને બે અનભિન્ન પાસા રકમ લો જો એક્સ્ટ્રા દાખલા વધારાના દાખલાની અંદર બે અનભિન્ન પાસા એક સાથે ઉછાળવામાં આવે બે અનભિન્ન પાસા એક સાથે ઉછાળવામાં આવે તો મળતા અંકોના સરવાળાનો મધ્યક શોધો બરાબર છે સરવાળાનો મધ્યક શોધવાનો છે તો આ દાખલાની અંદર શું છે કે આપણે બે પાસા એક સાથે ઉછાળીએ છીએ તો બે પાસા એક સાથે ઉછાળીએ છીએ એટલે આગળના દાખલામાં એક પાસો હતો અહીંયા બે પાસા ઉછાળીએ છીએ તો માનો કે પાસા ઉછાળીએ છીએ તો આપણને આ રીતે એના ખૂબ પ્રાથમિક પરિણામ મળે છે એક હોય તો પહેલા પર એક બીજા પર એક અથવા એવું હોય છે કે 1 2 1 3 1 4 1 5 1 6 2 1 2 3 2 2 2 3 એ રીતે આપણે જો કુલ પ્રાથમિક પરિણામ ગણીએ તો કુલ પ્રાથમિક પરિણામ એના થાય છે 36 બરાબર છે દરેકમાં 6 હોય ને આવી રીતે 6 એટલે 36 પ્રાથમિક પરિણામ હોય છે તો તમારે શું કરવાનું છે કે કોલમ નંબર 1 આપણે અહીંયા x બનાવી છે તો સરવાળો તો બે પાસા છે એટલે કઈ રીતે સરવાળો હોઈ શકે 2 થી સ્ટાર્ટ થશે કારણ કે પહેલો આવે છે 1 + 1 એટલે 2 3 4 5 6 7 8 9 10 11 અને 12 કે છેલ્લો આપણો 500 છે એનો સરવાળો થાય છે 6 + 6 એટલે 12 એટલે આપણે સરવાળો આ રીતે આવશે 2 3 ઊભી કોલમની અંદર 2 3 4 5 6 7 8 9 10 11 12 તો પહેલી કોલમ તમારી થશે પાસા ઉપર મળતો સરવાળો
2 થી શરૂઆત કરવાનું છે. નેક્સ્ટ એની સંભાવના આપણે તો સંભાવના તો માનો કે સરવાળો 2 મળે છે તો એનો આપણી સંભાવના થશે 1/36, કારણ કે કુલ પ્રાથમિક પરિણામ મેં તમને કહ્યું છે કુલ પ્રાથમિક પરિણામ બરાબર છે. કુલ પ્રાથમિક પરિણામ 1 + 1 તે 1 જ છે ને એટલે 36. ચાલો નેક્સ્ટ માનો કે સરવાળો 3 આવે છે તો એ જુઓ તમે કે આપણે જે કુલ પ્રાથમિક પરિણામ 1 1 1 2 1 3 1 4 એ રીતે લખીએ તો સરવાળો 3 થાય એવા પરિણામ કેટલા હશે તો 2. તો બીજામાં તમારી સંભાવના થશે 2/36, ત્રીજામાં 3/36, 4/36, 5/36, 6/36, બરાબર છે. પહેલામાં 1/36 થશે, બીજામાં 2/3/36, બરાબર છે. 4/36. એ રીતે તમે જુઓ કે તમારા જે સરવાળા થાય છે બરાબર છે એ કેટલા થાય છે બરાબર છે કે તમે 2 સરવાળા તો એવા તમારે કુલ પ્રાથમિક પરિણામમાં જોવાનું છે કે એવા કેટલા થાય છે. તો માનો કે 1 થાય છે તો 1/36, પછી બીજા કે 3 સરવાળો હોય તો એવા કેટલા હોય તો 2/36, 4 સરવાળો તો એવા કેટલા છે તો 3/36, 4 સરવાળો હોય તો એવા કેટલા 4/36, 5 હોય તો 5 સરવાળો થાય એવા કેટલા તો 4/36 થાય છે. એટલે 1 2 3 પછી 4/36, 5/36, 6/36, 5/36 એ રીતે આવશે. તો એ તમારી શું થશે સંભાવના. અને નેક્સ્ટ કોલમ તમારે બનાવવાનું છે x * p of x. તો માનો કે પહેલું છે તમારું x 2 આવશે અને બીજું છે કે p of x તો 2 * 1 = 1/36, બંનેનો ગુણાકાર કરે તો 2/36. પછી માનો કે 3 છે તો 3 ને ગુણ્યા 2/36 એટલે 6/36. એ રીતે સરવાળો કરવાનો છે. પછી તમારે મધ્યક બરાબર x * p of x એ બધાનો સરવાળો કરવાનો છે અને તમારે જવાબ શોધવાનો છે. જાતે કરજો, તમે જાતે કરજો બરાબર છે. વિદ્યાર્થી મિત્રો આ તો છે કે આપણે મધ્યક શોધવું હોય મધ્યક તો μ બરાબર સિગ્મા x * p of x એ રીતે આપણે કોષ્ટક બનાવીને શોધી શકીએ છીએ. આ બીજો દાખલો જે આપ્યો છે ફરીથી હું રકમ બોલી દઉં છું કે 2 અનભિન્ન પાસા એક સાથે ઉછાળવામાં આવે તો મળતા અંકોના સરવાળાનો મધ્યક શોધો. એ દાખલો તમે જાતે ગણજો, ન સમજ પડે તો મને પૂછી શકો છો બરાબર છે. આ દાખલો ગણજો. બીજા પણ દાખલા જો આપું તો એ પણ તમે ગણજો બરાબર છે. નોટબુક તૈયાર રાખજો. જેટલા આપણે ચેપ્ટર્સ ચાલે છે એ કમ્પ્લીટ રાખજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળીશું ઇન્શાઅલ્લાહ. અલ્લાહ હાફિઝ.